હેલો એવરીવન, વેલકમ અગેન નિર્જા એજ્યુકેશન. આજના આ વિડીયોમાં આપણે ઈચ અધર અને વન અનધર વિશે માહિતી મેળવીશું. સૌપ્રથમ આપણે જોઈશું ઈચ અધર. ઈચ અધર એટલે શું? ઈચ અધરનો મતલબ શું થાય? તો કે ઈચ અધર એટલે કે પરસ્પર અથવા તો એકબીજાને. ઈચ અધરનો મતલબ શું થાય છે? પરસ્પર અથવા તો એકબીજાને. કોઈ બે વ્યક્તિ કે વસ્તુ એકબીજાને સંપર્કમાં હોય અને તે એકબીજાને સારી રીતે ઓળખતા હોય, તે એકબીજાની વાત કરી હોય, જે બંને જાણતા હોય, તેવું દર્શાવવા માટે ઈચ અધર શબ્દનો ઉપયોગ થાય છે. હવે ઈચ અધર એ સર્વનામ તરીકે પણ સર્વનામ તરીકે વપરાય છે અને તેની જગ્યાએ વન અનધર પણ ઉપયોગમાં લેવાય છે. અહીંયા આગળ ઉદાહરણ છે કે આઈ એમ સચિન અને હી ઇઝ સન્ની. આઈ એમ સચિન, હી ઇઝ સન્ની. વી નો ઈચ અધર વેલ. અમે બંને એકબીજાને ઓળખીએ છીએ. હું સચિન છું અને તે સન્ની છે. અમે બંને એકબીજાને ઓળખીએ છીએ. બીજું છે વન ધ અધર, એક અને બીજું. જ્યારે કોઈ બે વ્યક્તિનો ઉલ્લેખ કરવાનો હોય ત્યારે પહેલી વ્યક્તિનો ઉલ્લેખ કરવા માટે વનનો ઉપયોગ થાય છે. જ્યારે બીજી વ્યક્તિ, વસ્તુ કે પ્રાણીનો ઉપયોગ કરવા માટે ધ અધર શબ્દનો ઉપયોગ થાય છે. તેનો મતલબ થાય છે એક અને બીજું. અહીં ઉદાહરણ જોઈએ કે મિસ્ટર રાકેશ ભટ્ટ હેઝ ટુ સન્સ. મિસ્ટર રાકેશ ભટ્ટને બે પુત્રો છે. વન લાઇવ્સ ઇન અહેમદાબાદ. એ ક્યાં રહે છે? અહેમદાબાદ. એન્ડ ધ અધર લાઇવ્સ ઇન બરોડા. અને બીજો ક્યાં રહે છે? બરોડા. હવે જો અહીં શું કીધું છે કે વન, એક. કોઈ પણ બે વ્યક્તિ એટલે કે એના બે પુત્રો, એમાં જ્યારે પહેલી વ્યક્તિનો ઉલ્લેખ કરવાનો હોય ત્યારે વન એટલે કે પહેલા છોકરાની જ્યારે વાત કરવામાં આવે ત્યારે શું વાપરવું? વન. વન લાઇવ્સ ઇન અહેમદાબાદ. અને બીજાની જ્યારે વાત કરવામાં આવે, બીજાનો ઉલ્લેખ કરવામાં આવે ત્યારે ધ અધર એટલે કે બીજું. ક્યાં રહે છે? બરોડા. વિદ્યાર્થી મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.